દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં ગત રોજથી પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં સુરત શહેરમાં સૌથી વધુ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે તાપી જિલ્લાના નિઝરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સાઉથ વેસ્ટ મોન્સૂન ગુજરાત તરફ આગળ વધતા હવામાન વિભાગે શહેરમાં વરસાદની કરેલી આગાહી સાચી પડી છે. આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ગત રોજથી મેઘરાજા વરસી રહ્યા છે. આજે વહેલી સવારથી હળવો વરસાદ પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ઉકળાટ અને બફારાની સ્થિતિ વચ્ચે વરસાદ પડી જતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ દરમિયાન સુરત શહેરમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગરનાળા અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઉકાઈ ડેમના ઉપરવાસના ગેજ સ્ટેશનોમાં મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. ઉપરવાસમાં વરસાદના કારણે ઉકાઈ ડેમના ઉપરવાસમાં તાપી નદી ઉપરના નાના મોટા ચેકડેમ આળાબંધ ભરાવાના શરૂ થઈ ગયા છે. સામાન્ય વરસાદ વહેતા ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ નથી. સુરત જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ સુરત સિટીમાં 72 મિલીમીટર નોંધાયો છે. ઓલપાડમાં 32 મિલીમીટર, પલસાણામાં 16, બારડોલીમાં 7 મિલીમીટર વરસાદ નોંધાયો છે. નવસારી જિલ્લામાં નવસારી સિટીમાં 12 મિલીમીટર વરસાદ વરસ્યો છે. તાપી જિલ્લામાં સૌથી વધુ નિઝરમાં 54 અને સોનગઢમાં 41, ઉચ્છલમાં 9, ડોલવણમાં 2, કુકુરમુંડામાં 6 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લા સુબીરમાં 13 મિલીમીટર, આહવામાં 3 મિલીમીટર વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લાને કોરું રાખ્યું છે. તમારું નામ? મારું નામ સંદીપ ત્રિભુવન. આજે મધરાત્રિથી ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે સુરતમાં, અને 10-15 દિવસ પહેલાં એને એકાદ કલાક અડધો કલાકનું એક ઝાપટું આવેલું, જેના લઈને ખૂબ ને ખૂબ બફારો હતો સુરતમાં. આજે અર્લી મોર્નિંગ સવારથી જે ખૂબ વરસાદ પડે છે અને જેણે આખું વાતાવરણ એકદમ રંગીનમય કર્યું છે અને સુરતને બફારાથી મુક્ત કર્યો છે, મેઘરાજાને ખૂબ ખૂબ આભાર.